હેલો ફ્રેન્ડ્સ, ચંદ્રિકાસ રેસિપીસમાં આપનું સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે મેંદાની ફરસી પૂરી બનાવવાની પરફેક્ટ રીત શેર કરવાની છું. ચાલો ફ્રેન્ડ્સ, મેંદાની ફરસી પૂરી બનાવવા માટે આપણે સામગ્રી તૈયાર કરી લઈશું. ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં તો આપણે 250 ગ્રામ મેંદો લઈ લઈશું. ત્યારબાદ તેમાં 2 ચમચી મરીનો ભૂકો, 1 ચમચી જીરું, 1 ચમચી મીઠું, 3 ચમચી ઘીનું મોણ અને ચપટી હળદર નાખીને બરાબર હલાવી મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ થાય એટલે થોડું થોડું હુંફાળું પાણી ઉમેરીને એકદમ કઠણ કણક તૈયાર કરશું. લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેમાં થોડું ઘી નાખીને બરાબર મસળી લઈશું. બંધાઈને તૈયાર થઈ ગયો છે. હવે આપણે તેને 20 મિનિટ સુધી બાઉલ વડે ઢાંકી દઈશું. 20 મિનિટ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. હવે આપણે લોટને ચેક કરી તેના નાના નાના લુવા બનાવી લઈશું. આ રીતે બરાબર લોટને મસળીને તેના લુવા તૈયાર કરી લઈશું. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બધા લુવા તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને એક બાઉલમાં ભેગા કરી લઈએ. ફ્રેન્ડ્સ, હવે આપણે પૂરી વણી લઈશું. પૂરીને બહુ પતલી કે બહુ જાડી એવી નથી વણવાની, મીડિયમ સાઇઝમાં વણવાની છે. અને એક કાંટાની મદદથી તેમાં કાણા પાડી લઈ સાઈડમાં પેપર કે પ્લાસ્ટિક કે કોઈ વાસણમાં બધી પૂરી વણીને પહેલાં મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે બીજી ડિઝાઇનમાં પૂરી બનાવશું. પહેલાં તો તેને પતલી વણી લઈશું અને સમોસા ટાઈપનો શેપ આપી દઈશું. હવે આપણે બીજી પેટર્નની પૂરી વણશું. પહેલાં તો પૂરીને વણી લઈશું અને ચપ્પાની મદદથી વચ્ચે લાઈન કરી દઈશું અને તેને છૂટી પાડી દઈશું. ફ્રેન્ડ્સ, તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે મધ્યમ ગેસ રાખીને પૂરી ગુલાબી કલરની થાય ત્યાં સુધી આપણે તેને તળી લઈશું.
લોટ કઠણ રાખવાથી પૂરી ક્રિસ્પી બને છે. પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. આ પૂરી ઠંડી થાય એટલે તમે તેને એરટાઇટ ડબ્બામાં ભરી લેવી, જેથી આ પૂરી 15થી 20 દિવસ સુધી તમે રાખીને ખાઈ શકો છો. આ પૂરી ચા જોડે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી તમને આ રેસીપી? મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. અને જો વિડીયો ગમે તો તેને લાઈક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. થેન્ક્સ ફોર વોચિંગ.